છે. અરે પ્રણામ છે બંધુ. અરે ભાઈ કૃષ્ણ, આવું શું જોઈ રહ્યો છું? આપણા લલાટ પર લુધીની ધાર વહે છે. આ લલાટે પાટા સેના બાંધ્યા છે? જે હોય તે મને સત્ય બતાવો, નકર મારા અર્ધી વિના ધરતી મસ્તક જુદા કરું છું. અરે નહીં નહીં બંધામ, તમારા હાથને નીચે લઈ લો. હે આ જે લલાટે પાટા રે બાંધવ જના રે બાંધા, પણ તમને દર્દ છોડતું નથી. આવો કારો કેર તમારી માથે કોને કહ્યો છે? મને જલ્દી બતાવો, ન તો મારા અર્થી નો ધરતી માથે ઘરે જો સલામ. અરે શાંત થજાઓ, હું તમને બધી વાત કરું છું. અરે ભરાજે હટારે પટારે બાંધવ છે ના રે બાંધા, પથ્થર ની મૂર્તિ જમે નહીં. અરે ક્રોધ
ની અંદર અને મેળા નો મારેલો અજમાલ એ મારો ભગત છે. લાડુ જમાડવા આવ્યો, લાડુ મારવાથી સંતોષ ન થયો ને જાળી મારા લલાટે મારી છે. તો બલરામ મારો ભગત હોય એ પણ તારો પણ ભગત હોય, બરોબર છે ભાઈ કૃષ્ણ? તેને સદા ની માટે માફ કરી દો બલરામ. ભલે ભાઈ કૃષ્ણ, અરે મને શા માટે અહીંયા બોલાયો છે? તો સાંભળો બલરામ, આજે તમને મંદિર મેં બોલાયા છે કે કારણ પકડ ઘટના રાજા અજમલ રાજા પેટના વાંઝિયા હતા, એમને પુત્ર ન હતો તો માટે ભોળાનાથ પાસે ગયા. ભોળાનાથે એમને દ્વારકા મોકલા અને મેં એમના દુખડા ભાંગ્યા છે તો માટે મેં એમને વચન આપ્યું છે કે જાઓ તમારા ત્યાં પુત્ર નું પાંડુ બધા છે અને વાંઝિયા મેળા માંગી દે છે. તો માટે બલરામ મારે તમને ત્યાં જન્મ ધારણ કરવા માટે મોકલવાના છે. બલરામ, અરે ભાઈ કૃષ્ણ, કોકણગઢ જન્મ ધારણ કરવા જવાનું છે? કોકણગઢ જન્મ ધારણ કરવા માટે જવાનું છે. ભલે ભાઈ કૃષ્ણ, હું કહું તમે સાંભળો. કહો બલરામ. હે આજે કોકણગઢ ની શેરી અમને સાંગળી લાગે. અરે મારા ભાઈ બલરામ, એવો નો પડીશ તું, અરે સહન તો કરવું પડશે. પૂર્વ દશે સૂર્ય ઉગે છે, પશ્ચિમ દિશે આથમે છે, બરોબર છે? હરે બલરામ, જેના નામ હોય તેનો પણ નાશ હોય છે, બરોબર છે? કારણ કે થોડા સમય ની અંદર તેનો પણ હું અંત કરીશ. તો લો હું તમને મારું વચન આપું. ભાઈ કૃષ્ણ મને વચન આપો. અને તમારી છઠ્ઠી ઉજવ છે, ત્યારે છઠ્ઠા દિવસે હું પણ ત્યાં જન્મ ધારણ કરીશ. જાઓ તમને મારું વચન છે. ભલે ભાઈ કૃષ્ણ. તો ભાઈ કૃષ્ણ, હું પોકરણ ગઢ અત્યારે ને અત્યારે જન્મ ધારણ કરવા માટે જવાનો છે. જે સોનાની નગરી રે બાંધવ સોડાવી દીધી, જી
બનીને પાછળ રચના પાર મારે આપણા મહારાજા ગયો ઘણો સમય થયો છે, તો એને ગોદ કરવા માટે તમારે બે ને જવાનું છે. ભલે મહારાજ, તો અમારી પાસે કઈ હે? તારી પાસે ઘોડો? ઘોડો આપણી પાસે કઈ નથી. ભેંસ છે? હે માતાજી, અમને ઘોડ લાલે આલો કે અમે જાવી રાજાજીની ગોદ. મેંડલ મેંડલ ઘોડ લાલે આલો કે તમે જાવ.
જેમ મને જલ્દી આપના મહારાજ અજમલને ગોતી અને જલ્દી પાછા આવીએ છીએ. અરે તો તમને રાજમાંથી મૂળ માં કોઈ ઇનામ આપવામાં આવશે. ઇનામ તો અમે લેશું જ છે ને. તારી ભેંસ લઈ લે તું એ ઘરે. ભેંસ લઈ લે ને તો પાડો લઈ લે. ઘોડો પડી ગયો. ઘોડો અશક્તિ આવી છે ઘોડાને પડી ગયું. હાલો હાલો આમ તો જો આમ તો જો હું આપી જોઉં. માણા હું ભલા મને તમારા કામ હોય કોને શું કામ હે જટ બોલો ને કે મારા મોડું થાય. આમ ભૈલ્યા પણ જેટલી ગામ જવું તને આમો નથી ગુજરાત આમ ગુજરાત એટલે કીધું નહી તને તમે તને કીધું નહી કે માણા અહી માણા તો અમે ઢોરા મારે જવું હોય મોડું થાય અમારે મોડું થાય તમારે શું કામ હે ફોકણગઢ નો રાજા અજમલ તો હું જ છું. નિશાની આપે ખબર પડે નિશાની આપવી પડશે. આજે કોના કે હું પકડ દજનો તૈયારી કરે ઉગમના દરવાજે દાસી વાજી કે ઘોડા બેવું
અરે બેઉ કેઠા આયલા છો તો ઘોડાઈને હલાય આટલા દી તો આમના મથર્યો હું હાલો દે મે હાલો દે ભૂલ વિની
કીધું રાજમાં આપણા મહારાજાને સોંપતા સામેથી એમને વધાવી લો. એ અબિલ ઉડાડો ચોકલીએ વધાવો, પારણીની અંદર પધરાવી નવ નવ માસ સેવા કરજો, આપણે ત્યાં પુત્ર નો જન્મ થશે. હા સ્વામી, આપણે આ પુત્ર નો જન્મ થશે અને આપણા વાંજિયા મેણા ભંગાશે. અરે સ્વામિનાથ, કઈક એવું માગ્યું હોત તો ભગવાન પાસે, કે ભગવાન પોતે આપણે અવતાર ધારણ કરે. અરે સતી, એ પણ આપણે ત્યાં આવશે. અરે સ્વામિનાથ, એ આપણે આવશે તો એને શું નિશાની આપશે? અરે સતી, આપણે ત્યાં આવશે તારા કુમકુમની પાંચ પગલી પાડશે અને ઉકળતી દૂધની ઢેક ઉતારશે. ભલે સ્વામી, અરે આપણે મનોમન સમજી જવાનું કે આપણે અહીંયા ભગવાનને જન્મ ધારણ કરી લીધો. હા સ્વામિનાથ, અરે સ્વામિનાથ, જેવું હતું એવું તમે ખુશીથી ચલાવો. આજે માથા ના મુખરાય તમને સોપો, કરવા ગયા નથી તો માટે તમે ખુશીથી નગર ચર્ચા કરો. આજે રાજાને પરદાના બોલાવે રાજા આવા જોડી.
હતી અત્યારે બોલાવવાનું શું કારણ છે? અરે સ્વામિનાથ, તમને બોલાવવાનું કારણ એક જ છે. તમે કીધું તે પ્રમાણે આપણે આ પેલા પુત્ર નો જન્મ થયો. મેં કીધું તે પ્રમાણે આપણે ત્યાં કોનો જન્મ. હા સ્વામિનાથ, તો સારા અને સુંદર એવા નામ જોરાય આપો. બહુ સારું. પ્રધાનજી મહારાજા પંડિત ને બોલો. મહારાજા આજ પર અદાન બોલાવે પાંડે જયા ભલે મહારાજા. હે પેલે પેલે રે પોથી ના પાના ફેરવ્યા, બહુ સરસ અને સુંદર આવે છે. શું નામ આવે છે? હિરમદેવજી આવે. હિરમદેવજી. હા મહારાજા. બહુ સરસ. ખરેખર સતી નામ સારા અને સુંદર હિરમદેવજી જેવા આવે છે. પ્રધાનજી મહારાજા ને સારી એવી દક્ષિણા. ભલે મહારાજા, રાજ્યમાંથી મળી જશે. બહુ પ્રધાનજી. અરે સ્વામિનારાયણ, આજે આપણને આનંદ નો કોઈ પાર નથી, તો માટે પોકણગઢ ની અંદર ધાણા બોર વેચાવો અને ખોબલે ખાન વેચાવો. બહુ સારું. અત્યારે હું રાજ દરબાર ની અંદર જઉં છું. હા સ્વામિનારાયણ, તમે કોઈ ને ધ્યાન રાખજો. અરે સ્વામિનારાયણ. ચાલો પ્રધાનજી. મહારાજ આજે રાજા ને પ્રધાન માટે તમે ધ્યાન આપજો. Hey!
ગૌશાળા ની અંદર ઘાસ ચારો નાખવા ગઈ હતી અને આ ઉપરથી ઢેક અને કુમકુમ ના પગલા કોને પડ્યા? અરે દાસી, હાલ હાલ મહારાજા ને ખબર આપો કે આપણે આ બીજા કુંવર નો જન્મ થયો છે. આપણે આ બીજા પુત્ર નો જન્મ થયો છે, આપણે આ પ્રભુ વધારા છે, પ્રભુ આપણે આ વધારા. હા સતી, તો એના માટે સારા અને સુંદર એવા નામ જોરાય આપો. બહુ સારું. પ્રધાનજી, મહારાજા પંડિતજી ત્યાં ગયા? હાજર જ છે. બહુ સારું, બોલો મહારાજા. અરે પંડિતજી, અમારા ત્યાં બીજા કોર નો જન્મ થયો છે. હા મહારાજા. અરે સારા ને સુંદર એવા નામ જોઈએ આપણે. ભલે મહારાજા. જેજો ટીપણું બરાબર ખોલજો. અરે નો કેવું પડે. તિથિ આવે અજારસ ને ગુરુવાર. અરે મહારાજા ને પણ નામ છે. નામ છે આવું? અરે મહારાજા, નામ તો બહુ સરસ ને સુંદર આવે છે. શું નામ આવે છે? અરે મહારાજા, રામદેવજી જેવા આવે છે. હા મહારાજા, ખરેખર સતી આપણા કોર ના નામ સારા ને સુંદર રામદેવજી જેવા આવે છે. હા સ્વામીનાથ, તો પંડિતજી ને સારી દક્ષિણા આપો. ભલે મહારાજ.
અરે સ્વામિનારાયણ, આજે આપણે આનંદ નો પાર નથી, આપણે આ વાંજા મેણા ભાંગા પ્રભુ પોતે જન્મ ધારણ કર્યા છે. તો ચાલો આપણે એમને આરતી કરીએ અને એમને પારણે જોડાવે. સોના પારણીએ ઝૂલો કુંવર રામ દે, સોના પારણીએ ઝૂલો રે, સોના પારણીએ ઝૂલો કુંવર રામ દે, સોના પારણીએ ઝૂલો રે. અરે બેટા રામ, તમે આ રાજમહેલ ની અંદર આરામ કરો, હું હાલ હાલ પાસે આવું છું. હે બની ને પાંચ વર્ષ ના બાળ મારે જાઓ હજમલને દરબાર, yeah.
હે ઘણી લખેલ કવિરાજ ઘણી લખેલ જોતા તો એવું લાગે છે કે કોઈક રાજવાડું ના બાળકો લાગે છે. અરે બાળકો, તમે કોના પુત્ર છો? અમે રાજા અજમલના. આ તો રાજા અજમલના કુંવર છે. અરે પોકળગઢમાં બધા વાતો કરે છે કે પોકળગઢના રાજા અજમલને ત્યાં સાક્ષાત ભગવાનનો અવતાર ધારણ કર્યો છે. તો આ એ બંને બાળકો લાગે છે. અરે હું ઘેરો ઘોડો ખેલવા આપું અને કઈ થાય તો રાજા મને સજા કરી માટે લાવ. હું અમને ખોટું વાણું બોલી અને તેમને મનાવી લઉં. અરે બાળકો, તમને તમારી માતા દૂધ પાવા આવે ત્યારે તમારે હઠ પકડવાની કે પહેલા અમને ઘોડો લઈ આપો અને પછી અમે દૂધ પીશું તો તમારી હઠ જરૂર પૂરી કરશે. અરે બેટા રામદેવ, દૂધ પી લો. અરે નહીં નહીં માતાજી, પેલા ઘોડા અને પછી દૂધડા. અરે બેટા, ઘોડા હાથ છોડી દો અને દૂધ પી લો. અરે નહીં નહીં માતાજી. એ દૂધડા પી લો નાને રૂબાળ, દૂધડા પી લો નાને રૂબાળ, પેલા રે દૂધડા ને પાછી ઘોડા નારે. એ દૂધડા ખબર આપો. ખરેખર સતી, આ તો બાળ હઠ કહેવાય. હા સ્વામીનાથ, હવે અમને સમજાવવા પડશે. અરે બંને ભાઈ, તમે મહેલ ની અંદર આરામ કરો, અમને હાલ તમને ઘોડેલા લઈ દઉં છું. હા પિતાજી. આજે પરાધન બોલાવે વેપારી, આવો જોડે.
વેપારી, તારી પાસે સારામાં સારું એવું કાપડ હોય હિરચીન નું ભરેલું એવું બતાય. અરે મહારાજા, મારી પાસે તો એક જ કાપડ હોય છે. પ્રધાનજી ચેક કરો જોઈ. અરે મહારાજા, કાપડ તો સારું અને સુંદર હિરચીન નું ભરેલું અને એ પણ લીલા રંગનું છે. બરોબર છે. અરે વેપારી, આ કાપડ ની શું કિંમત છે? અરે મહારાજા, આપ જે આપો છો એ ખુશી થી લઈ લઈશું. પ્રધાનજી તેમને સારું એવું ભલે મહારાજા, રાજમાંથી મળી જશે. પ્રધાનજી હાલ હાલ સારા એવા દરજી ને બોલાવો કાઠિયાવાડ થી. ભલે મહારાજા. આજ પ્રધાન બોલાવે દરજી આવો જોવે. પ્રધાનજી તેમને કાપડ આપો. હા મહારાજા, બોલો મહારાજા, આ કાપડ નું શું બનાવવાનું છે? આ કાપડ નું રામદેવ માટે ઘોડીલો બનાવવાનો છે. રામદેવીર માટે ઘોડીલો બનાવવાનો. સરસ મજાનો એવો નાનો એવો ઘોડીલો બનાવવાનો છે. બરોબર છે મહારાજા. કેટલા દિવસની અંદર બનાવવાનો છે? અરે સવારમાં પ્રધાનજી ઘોડીલો લેવા આવશે. અરે મહારાજા, આમાં તો લગભગ 15 દિન લાગશે. અરે 15 દિન નહીં ખાવાનું. ના, એક ટકા ના હાલતો ખાધા વગર. જેમ બને તેમ વહેલાસર ઘોડીલો તૈયાર થઈ જાય, તરત પ્રધાનજી ને ખબર આપી દેજો. ભલે મહારાજા. પ્રધાનજી આવી ને ઘોડીલો લઈ જશે. ભલે, હું પ્રધાનજી ને બોલાઈ નાખીશ. બરોબર, ઘોડીલો તૈયાર થાય. બરોબર ને પ્રધાનજી. મહારાજા, જે રાજા ને પ્રધાન બને ચાલ્યો રે. ઓયા, પંદર દિન નું કીધું પણ 20 દિવસ થાય છે. ન હોય કા? મારે બહાર ગામ જવાનું હોય. તે તું જાય ને, હું બને નાખી ઘોડો. તારે એકલા થાય છે? હા, મને ફાવે છે. ઘોડો શિવતા તાર ભાભી ને બોલાય, ચા પાણી બનાવે ને તો આપડે ઘોડો સીવી નાખ્યું. એમનું શું કામ એ આયા? ચા પાણી બનાવે તો ઘોડીલો સીવી નાખ્યું. મારો દર્દીએ બોલાયો છે તો લાવ હું દુકાન તરફ પાણી ના ભરી ને જવું. ગરમી બહુ પડે, તાઠું ભરી લાવજે. હું તો લેરી ઉરવાઢી પાણી ડાલી શરીરે
રાડા લેતો તો નહીં ભાભી. એ બાબુલાલ શું મારું અત્યારે કામ પડ્યું? આ મારો ભાઈ એને હક ન લેવા દેતો. હવે ગોરમ પાણી નાખી દીધું. એ ટાઢો ગોરો હે, કાળો ગોરો હે. હવે રજવાડા નું કામ આવ્યું હે, રામદેવ પીર બાપા માટે ઘોડો સીવવાનો છે. ઘોડો સીવવાનો? હા. તો મને કાપડ તમારે દેખાડવું પડે. કાપડ તમને ન દેખાડાય? ન દેખાડતો. કાપડ આખું ઈંચિન નું બેઠેલું હે, તું કાપડ મોહી જઈશ. મોહી જાય તે ખારું બે તો શિવ ના ગયો. હા ભાઈ, એનું તો જ્યાં થાવ થાય, મારું શું થાય છે? તમને સા પાણી બનાવવાના તારે? હા પાણી આ કોણ ખાવા દે? સા પાણી બનાવું? ચકલે ગાંઠિયા હોય તો બનાવી દે, પણ પેલા કાપડ જોવું પડે. હા રોટલા વગર ના રહેશું. બાવા કાપડ બતાવશું તો એ પછી મોહી જશે કાપડ ને. ખોટું કરશું? આ કાપડ કેટલું હિરજીર નું ભરેલું છે. હું તને લો તો કેતો કેતો તો આ કાપડ નો મારો કબજો બનાવું. તારો કઈ થાય એવું નથી, કારણ કે અંગૂઠો એક બનાવવું પડે એવું છે. પ્લાસ્ટિક નો બને, કાપા નો બનશે નહીં. બરોબર, એટલે હવે આનો કબજો બનાવવાનો હે. એક વાર નો મારો કબજો બનાવી નાખવાનો, અને એમાં જૂના ગાભા નાખી બનાવી નાખવાનો ફરતો. એટલે આ વાતમાં હું જઈને રાજી નથી, તમે બે ખોટું કરવા માંડો. હું રાજી છું. આ દર્દી મારો એમને માને તો લાવી ના હું થોડાક વખાણ કરો. હે મારો દર્દી ગુલાબ નો ગોતો, કબજો બનશે ને? તો માપ તો લઈ લે. માપ તો ઈ લે. મારા માપ લઈ લે. કબજો ઘરે ભૂલી ગયા એવું હે? નથી લાય. એ તમને ખબર રે ઉને લાદી ઉખડી જાય. શું થાય?
ગાજ બટન ભાઈ ઢીલા લે ગાજ બટન આમાં નો આવે બોલી લે કબજામાં આખી રાત દિવહેરી મેકિન ગાજ ધીમા મયા ગાજ બટન યાદ આવતા લાગે આમાં કાન પૂછડી એક બાકી હે બને નાખું હું બને નાખું હે આજે હીરા લાલ મહાબુલાલ દરન બરોબર છે ને અરે મહારાજા ઘોડીલો તો આમ બરોબર લાગે પણ કાન પૂછડી થોડોક વાંકો એવું લાગે દરજી ને કહી દો કે ઇનામ રાજમાં આવીને લઈ જજો અરે દરજી ઇનામ રાજમાં આવીને લઈ જજો ભલે તારે ઇનામ રાજમાં આવીને લઈ જજો અને બે ભાઈ આવજો પાછા મારા ભાઈ એકલો જ આવે ઇનામ લેવા એ મોટો મારા પૈસા નો અડાય નો હોય કા ઘા વાગે મોટો જ આવે કે નાનો ભાઈ જો નો અડાય ખરેખર પ્રધાન હા મહારાજા રામદેવ વિરંદીને બોલો ભલે મહારાજા આજ પરતન બોલાવે રામદેવ આવજો રે ચોકની માં
રાખેલો ભલે નાના ભાઈ હે ઘોડી લાખેલ વેવી રામદેવ ઘોડી લાખેલ વેવી Thank you.
રામદેવ અત્યારે બોલાવવાનું શું કારણ છે? અરે પિતાશ્રી ગજબ થઈ ગયો. શું ગજબ થઈ ગયો? નાના ભાઈ રામદેવ ગગન ના માર્ગે ઉડી ગયો. ગગન ના માર્ગે ઉડી ગયો? હા પિતાશ્રી. શા માટે? ઘોડીલો લઈ અને ગગન ના માર્ગે ઉડી ગયા. વરદાનજી કા મહારાજા, તમે કહેતા એ વાત સત્ય લાગે છે? ઘોડીલા ની અંદર કોઈ કપટ કર્યું હોય તેવું લાગે છે. મને તો એવું લાગતું હતું એ વખતે. દરજી કઈ કામ કુમાર? હા. અરે વીરમદેવ તમે ઘરે જાઓ, હું હાલ હાલ દરજી ને બોલાવીને શિક્ષા કરું છું. ભલે પિતાજી. વરદાનજી તેને ઇનામ દેવા માટે નહીં બોલાવું. આજ પર દાન બોલાવે દરજી. ઘોડીલા ની અંદર કોઈ જાતની કરામત નથી કરી. અરે ઘોડીલો કમ્પ્લીટ કરી અને આપને સુપ્રિત કર્યો તો મેં ઘોડીલો. નહીં નહીં દરજી, જે હોય તે સૌ સત્ય બોલી જાય. અરે મહારાજા હું તો હાવ હાચું બોલું છું, માટે તમારે જે મને શિક્ષા કરવી હોય તે કરી શકો છો. અરે પ્રધાનજી, હા મહારાજા, આ દરજી આમ નહીં માને, માટે તેને હેન્ટલા માર મારો. ભલે મહારાજા. એટલે દરજી ઓ ભલા મને હાચું બોલી જાય ને મહારાજા. હવે ને હું તો હાચું કહું છું, ઘોડી તો બરોબર નહોતો. હા તમે નહોતા લેવા આવ્યા ઘોડી? લો મને તારે જ એમ પડતો હતો તારી માથે. હા સાચું બોલી જા ભલા મને જે હોય. અરે ઘોડી લો તો. અરે પ્રધાનજી, ઓ મહારાજા, તમે તેની સાથે શું વાતચીત કરી રહ્યા છો? તો મહારાજાને સમજાતો તો સાચું બોલી જા, પણ એને એન્ટરના માર માર્યા વગર નહીં માને. મેં તમને જે કહ્યું તે માટે તે શિક્ષા ચાલુ કરી દો. હા મહારાજા. ઓ દરજી સાચું બોલી જા, નક મહારાજાનો મગજ જીવો હે. હવે હું સાચું જ કહું, તમારે જે શિક્ષા કરવી કરો, બીજું હું. અરે મહારાજા. કેમ પ્રધાનજી? આ દરજી તો કેવો હે? કેવો છે? ગમે એટલો માર મારે બોલતો નથી. અરે દરજી બોલો મહારાજા. એ હોય તે તું સાચું બોલી જા. અરે મહારાજા સાચું જ કહું છું. અરે દરજી આયા શંકર જેલ પણ પડશે. અરે મહારાજા મેં તમને કહ્યું તમારે જે મને શિક્ષા કરવી હોય તે કરો, બાકી ઘોડેલામાં મેં કોઈ જાતની કરામત નથી. તો તું આ રીતે નહીં માન. અરે પ્રધાન, ઓ મહારાજા, આ દરજી એમ નહીં માને, તેને સંકટ જેલ ની અંદર પૂરી દો. ભલે મહારાજા. અને આને ખાવા માટે સુકા ચણા અને કુલડીમાં પાણી આપજો. કઈ વાંધો નહીં મહારાજ, મારી રજા સિવાય બીજું કઈ આપતા નહીં. ભલે મહારાજા. કાં દરજી ભલે મને હાચું બોલી ગયો તો આ સીન નો આવત અત્યારે. અરે રામદેવજી બાપા, મેં જે ગુનો કર્યો છે એ હું ગુનો અહીંયા તમને જેલમાં ઉભો ઉભો કહી સંભળાવું છું. મારો ગુનો માફ કરજો, મારી વારે આવજો રામદેવ પીર બાપા. હે કા
કે તને રૂએ મારી
મહારાજા આ દરજી કેમ આવે બહાર આટા મારે અરે મહારાજા અરે મહારાજા રામદેવ પીર બાપા આવી ગયા છે આવી ગયા છે અરે દરજીડા શા માટે તું જેલમાં ભૂરા અરે રામદેવ પીર બાપા અમારું 12 જણાનું કુટુંબ હતું ગુરુ પડે એવું હતું નહીં અને મેં ભણેલામાં કપટ કર્યું અરે દરજીડા હવેથી કપટ ન કરતો અરે રામદેવ પીર બાપા મને ક્ષમા કરો આટલો ગુનો મારો માફ કરો હવેથી હું આવી કોદી નહીં ભૂલો કરું અજે અટલો ગુનો રે મારો માફ કરો જો ખોટું કરો તો આ દરજી ઘોડે ધરે ભોગવવું પડશે ઝૂંપડી પર આસન જમાવીને બેસ ભરાય
Thank you.
નાના ભાઈ તમે ઘરે જાઓ, હું હાલ દડુલો લઈને પાછો આવું. અરે મોટા ભાઈ, દડો તો મેં નાખ્યો છે, એટલો દડો લેવા હું જઈશ. હે આજે દડુલિયો લેવા રે નાના બંધુ મારે જાવું રે. તને ખબર છે આ ભેરવાની ભૂમિ છે અને ભેરવાનો ગુરુ હું બહુ બોલીનાથ છું, અહીંયા તું શા માટે આવ્યો છે? અરે બાવાજી, દડો મારો આવ્યો છે. હે કેસે તેરી ગેડી, કેસે તેરા દડુલા, કોણ જુવે તારી વાટ લડી. હે સોના કેરી ગેડી રે, રૂપા કેરા દડુલા, નવસો ગોવર્યા મારી વાટ જુવે. હે કોણ તારા માતા રે, કોણ તારા પિતા રે, કેટલું તેજસ્વી બાળક છે. અરે લે બાળક, આ દડો લઈ અને જટ પાછો ચાલો જા, અત્યારે ભેરવાને આવવાનો સમય થઈ રહ્યો છે. જો તમે ભરખી જશે અને મને બાળ અત્યા લાગશે. અરે બાવાજી, જરમરિયો મેવલો વર્ષે છે, આકાશ ઉતરી ચમકે છે, તો આજની રાતે રોકો. હે તારે કેવું જે હોય તે કહી દે ને, હા કહી દે ને બાવા મારો.
દડો લઈ અને જટ પાછો ચાલ. અરે બાવાજી, જરમરિયો મેવલો વરસે છે, આકાશ સુધી ચમકે છે, તો આજની રાત રોકો. હે આજની રાત રાખો બાવાજી, મને આજની રાત રાખો રે. તો મને ધર્મ સંકટમાં મૂક્યો, તો ચાલ મારી ઝૂંપડી ની અંદર તને સંતાડી દઉં અને કંથા ઉડાડી જોજે. શ્વાસ પણ લેતો નહીં, અત્યારે વહેરવાને આવવાનો સમય થઈ રહ્યો. હા બાવાજી, ચાલ બાળક. Yeah.
હે ખેંચી લે ખેંચી લે ભેલવા કે ટાલું તું ખેંચે શિષ્ય ધારે જ નહી. અરે બાળક, તારા ગુરુ બાળીનાથ કઈ રીતે થયા? અરે ભેરવા, બંદર ની નામની ગોદડી ઉડાડી તારા મારા મસ્તક ઉપર હાથ પડ્યો એટલે મેં ગુરુ ધાર્યા છે. આ બાળક કહે છે કે ઝૂંપડીમાં કંથા નામની ગોદડી ઓઢાડતા તેમનો હાથ મારા મસ્તક ઉપર પડ્યો અને હાથ મસ્તક ઉપર પડતાની સાથે મેં તેમને મનોમન ગુરુ માની લીધા. આહા, અરે બાળક, તું કોક દેવતા પુરુષ લાગે છે. અરે બાળક, બોલ ભેરવા, અત્યારે આપણે ગુરુ ભાઈ થયા. હા ભેરવા, માટે મને મારીશ નહીં અને મારી ઉપર દયા કર. અરે ભેરવા, હું તને મારતો નથી પણ ભમા ભંડારું છું. અરે બાળક, ભમા ભંડારીશ તો મને ખાવા કોણ આપશે? અરે ભેરવા, ભાદર દેશમનો મેળો ભરાય છે, દેશમનો ભાગ મારો થશે અને અગિયારનો ભાગ તારો થશે. જા ભેરવા. પ્રભુ જય જય રામ આપે અધમ યોદ્ધારણ દેવા, અધમ યોદ્ધારણ દેવા, નિદવા પીડા રામ. ઓમ જય જય રામ આપે રેવતી ધામ વારણ રણુ દે નિજ ધામ, પ્રભુ રણુ દે નિજ ધામ. ઓ જભ મારિયા
ભીણા ભાગતો ને પારા કાઠ પારા ચારા હો જયા જયા કૃષ્ણ કનૈયા લાલ કી જય રામચંદ્ર ભગવાન કી જય હનુમાનજી મહારાજ કી જય ગણપતજી મહારાજ કી જય ભોળાનાથની જય માતા ઓમ કી જય શક્તિ માત કી જય ચામુંડા માતજી જય મહાકાળી માત કી જય અંબાજી માત કી જય મા બુટ ભવાની માત કી જય ધાવડી માત કી જય ઉદાસી બાપુની જય અપને અપને ગુરુ મહારાજ કી જય નમઃ પાર્વતી માદેવ હર હર મહાદેવ.